વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આંકડાશાસ્ત્રની અંદર જે બીજી મેથડ જેને કહીએ આપણે બહુલક, જેને આપણે ઝેડ તરીકે ઓળખીએ છીએ. સૌથી પહેલા આપણે એનું જે સૂત્ર છે, એની જે ફોર્મ્યુલા છે એના વિશે થોડી માહિતી મેળવીએ. ત્યારબાદ આપણે એને લગતા દાખલા ગણવાના છે. તો આ છે એનું સૂત્ર, જેને કહીશું z બરાબર l વત્તા f1 માઇનસ f0 છેદમાં 2f1 માઇનસ f0 માઇનસ f2 અને કૌંસ પૂરો ગુણ્યા h. સૂત્રને કેવી રીતે યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો? z બરાબર l વત્તા ઉપર જો f1 માઇનસ f0 છે, તો ઉપર f1 માઇનસ f0 છે, તો એ જ વસ્તુ અહીંયા લખવાની છે સેમ ટુ સેમ. જો f1 માઇનસ f0 આગળ 2 લખવાના છે અને પાછળ માઇનસ f2 લખવાના છે. ફરીથી એક વખત રિપીટ કરું છું. સૂત્ર શું છે આપણું? z બરાબર l વત્તા f1 માઇનસ f0. હવે આ જ વસ્તુને આપણે અહીંયા નીચે લઈએ છીએ અને આગળ 2 મૂકું છું, બરાબર, અને માઇનસ f2 અને કૌંસ પૂરો ગુણ્યા h. હવે આપણે શું છે આ? તો z એટલે બહુલક છે, આપણે ખ્યાલ છે. હવે l, તો l ને શું કહેવાય? બહુલકીય વર્ગની અધઃસીમા. આ બધું તમે યાદ રાખજો. હમણાં હું તમને જ્યારે દાખલો ગણાવીશ ત્યારે તમને ખ્યાલ આવી જશે કે બહુલકીય વર્ગ કોને કહેવાય, કોને એની અધઃસીમા કહેવાય. વર્ગ લંબાઈ તો આપણે આગળના દાખલામાં શીખી ચૂક્યા છીએ. વર્ગ લંબાઈ કોને કહેવાય છે? જેને h કહીએ છીએ આપણે. બે વર્ગ વચ્ચેની બાદબાકી, જેમ કે 10 થી 15, તો 15 માંથી 10 જાય તો 5 વધે, એની વર્ગ લંબાઈ કહેવાય છે. ત્યારબાદ f1 કોને કહેવાય છે? તો કે બહુલકીય વર્ગની આવૃત્તિ. જે બહુલકીય વર્ગ હોય એમાં જે આવૃત્તિ આવતી હોય એને f1 કહેવાય છે. એની ઉપરની જે હોય છે, બરાબર, એને f0 કહેવાય છે, એટલે આગળની આવૃત્તિ. અને એની નીચેની જે હોય છે એને એના પછીના વર્ગની આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ દાખલો શીખવો છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે બહુલક એનો જે દાખલો છે એ વિશે તમને હવે હું સમજાવું છું, જેથી કરીને તમને એમાં ખબર પડશે કે કોને આવૃત્તિ કહેવાય, કોને અધઃસીમા કહેવાય, કોને આગળની આવૃત્તિ, કોને પાછળની આવૃત્તિ, જેને આપણે હમણાં સૂત્રમાં જોયું હતું. તો હવે એના વિશે આપણે આમાં જો પ્રેક્ટિકલી કામ કરીશું ને તો વધારે આપણને ખ્યાલ આવશે. સૌથી વધારે જો તમને કહું ને તો સરળમાં સરળ જો દાખલો હોય ને બધા આખા આંકડા શાસ્ત્રમાં, તો આ છે બહુલક. સૌથી સહેલામ સહેલો અને જલ્દી પતી જાય, કારણ કે આની અંદર કોઈ પ્રકારનું ખાનું જ નથી બનાવવાનું. આ રકમ છે જે મેં ચોપડીમાંથી લખી છે. ચોપડીની અંદર તમારે જે સ્વાધ્યાય 14.2 છે એનો આ પહેલો દાખલો છે. વિદ્યાર્થી મિત્રો, ચોપડીની રકમ લખી છે મેં. કાંઈ મેં આમાં ગણતરી કરવાની જરૂર નથી પડી મારે. આ બેઠે બેઠી મેં રકમ લખી છે. હવે રકમ લખાઈ જાય, બરાબર, ત્યારબાદ આપણે આપણું જે સૂત્ર છે એ લખવાનું છે. સૂત્ર શું છે આપણું? તો કે z બરાબર l વત્તા કૌંસમાં f1 માઇનસ f0 છેદમાં 2f1 માઇનસ f0 માઇનસ f2 અને મલ્ટીપ્લાય h. તો ખ્યાલ આવી ગયો બધા વિદ્યાર્થી મિત્રોને? સૌથી પહેલા આ તમને જો આવડે તો એના માટે તમને સૂત્ર આવડવું ખૂબ જરૂરી છે. જો સૂત્ર તમને નહીં આવડશે તો તમે આનો દાખલો નહીં ગણી શકો. આનું સૂત્ર જ ઇમ્પોર્ટન્સ છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ થાય કે સાહેબ મારે સૂત્ર કેવી રીતે યાદ રાખવું, તો હું ઘણી બધી સરસ મજાની ટેકનિકો છોકરાઓને આપું છું કે જેથી કરીને એ સરળતાથી યાદ રાખી શકે. કારણ કે હું પોતે પણ એવું વિચારું છું કે એક વિદ્યાર્થી તરીકે મને કેવી રીતે યાદ રહે, તો હું એવું જ વિચારું છું, હું એવું જ બાળકોને સમજાવું છું. તો આ કેવી રીતે યાદ રાખવાનું છે? તો આના માટેની બેસ્ટ મેથડ એવી છે કે આ સૂત્ર છે એને તમે એક તમારી પાસે કાગળ રાખો અને એક પેન સાથે રાખો. તમે સ્ટુડન્ટ છો તો પેન તમે રાખી શકો ને કાગળ એક ખીચામાં, બરાબર, રાખી શકો છો વાળીને. તમે દર કલાકે ને કલાકે આ સૂત્ર તમારે લખવાનું છે. હું તો એવું કહું, આ નહીં પણ આ ચેપ્ટરના જેટલા સૂત્ર આવે છે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના બધા સૂત્રો છે દર કલાકે, બરાબર, દર કલાકે તમે લખો. અધરવાઇઝ એવું ના કરવું હોય તો પેલા 2-3 દિવસ તમે એક સૂત્ર લખો, પછી બીજું સૂત્ર લખો. કલાકે તમારે કાગળમાં એકવાર યાદ કરીને લખવાનું છે. આ રીતે કરશો તો તમને ખૂબ સરસ યાદ રહેશે અને તમારી યાદશક્તિ વધશે. કારણ કે આપણે બોડી બનાવી હોય ને તો એના માટે આપણે કસરત કરીએ છીએ, બરાબર ને? પણ મગજ માટેની કસરત સર ક્યારેય નથી કરતા આપણે. તો એની પણ કસરત હોય છે અને કરવી જોઈએ, જેથી તમારી યાદશક્તિ ખૂબ જ સારી ડેવલપ થાય. કોઈ પણ વસ્તુ હોય, પ્રમેય હોય, તો પ્રમેયમાં પણ તમે એવું કરી શકો છો. કલાકના અંતરે પ્રમેય લખો. ગધા મજૂરી નહીં કરો. શિક્ષકો તમે જે 10 વાર લખવા આપી દે 5 વાર લખવા આપે છે અને તમે ગધાની જેમ લખો છો, એવું નહીં કરો. આપણે ગધા નથી, આપણે હોશિયાર વિદ્યાર્થી છીએ. તો એ સાબિત કરવા માટે તમે જે કઈ વસ્તુ તમને આપવામાં આવે છે, સમાજ વિજ્ઞાનમાં દાખલા, સમાજ વિજ્ઞાનની અંદર જે કઈ સવાલ આપવામાં આવે છે, આ દાખલા આપવામાં આવે છે ગણિતની અંદર, તો તમે કલાકના અંતરે એને ગણો. 5 વાર આપ્યું હોય તો એક સાથે વેટ નહીં ઉતારો, પણ 1 કલાક પછી પાછી કલાકમાં અને કલાકના અંતરે એને તમે યાદ કરીને લખો, જેથી કરીને તમને ખૂબ સરસ આવડી જશે. તો જોઈએ આગળ
શું છે આની અંદર, કોને એલ કહેવાય, કોને એચ કહેવાય, આના વિશે માહિતી મેળવીએ. તો સૌથી પહેલા આ જે આવૃત્તિ આપી હોય એમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે એ તમારે જોવાની છે. સૌથી મોટો ફિગર કયો છે આની અંદર આંકડો, તો કે ભાઈ 23 છે. તો જે મોટો આંકડો છે તો એ આખાને આપણે બ્રેકેટમાં લઈ લેવાનો, આવી રીતે બોક્સમાં લઈ લો. આખે આખો જે મોટો છે ને, તો આજે આવે છે ને, બરાબર, આ આવૃત્તિનું ખાનું છે. તો આપણે આને શું કહેશું, તો આને આપણે F1 તરીકે ઓળખશું, બરાબર. અને શું કહેશું આપણે, F1 કહેશું, બરાબર ને. એટલે આ F1 એટલે શું કહેવાય, આજે આવ્યું ને બોક્સ, એ આપણી આ જે બહુલક છે ને, આ બહુલકીય વર્ગ કહેવાય. આ શું કહેવાય, બહુલકીય વર્ગ. આ અને આ એની આવૃત્તિ કહેવાય, જેને આપણે F1 કહીએ છીએ. અને એની ઉપરની આવૃત્તિને જેને આપણે F0 કહીએ છીએ, અને એના પછીની આવૃત્તિને આપણે F2 કહીએ છીએ, બરાબર. અને અહીંયા જે આવે છે બોર્ડર ઉપર, એ તમારા લાલાસર, બરાબર ને, કેમ કે લાલાસર હંમેશા બોર્ડર ઉપર જ હોય છે. એને કહેવાય અધસીમા. એલ એટલે શું કહી શકાય, આજે શું છે, આ 35 થી 45, યા બહુલકીય વર્ગ કહેવાય. શું કહેવાય, બહુલકીય વર્ગ. આ અને એની આ અધસીમા છે એલ. સમજાય છે ને. હવે 45 છે, 45 માંથી 35 જાય, ફરીથી 45 માંથી 35 જાય તો કેટલા વધે, 10, જેને આપણે શું કહીએ છીએ, h. સર કેવી રીતે આવ્યો, તો કે 45 - 35 ઇઝ ઇક્વલ h, એટલે કે 10. હવે તમે અહીંયા ગમે તે બાદબાકી કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, બધી જગ્યા પર એક સરખો જ ગેપ આવે છે 10 નો. સમજાઈ ગયું. તો લગભગ બધી માહિતી મેં તમને આપી દીધી છે. હવે તમારે માત્ર આને દાખલાની અંદર મૂકવાની છે અને ગણવાનો છે, એટલે દાખલો તમારો એકદમ સરળ થઈ જશે. સૌથી પહેલા આપણે L લખીશું અહીંયા, જે 35 છે. ત્યારબાદ F1 કેટલો છે આપણો, 23, F0 21 છે, ફરીથી 2, F1 23 માઇનસ F0 21 છે, અને માઇનસ F2 કેટલો છે આપણે અહીંયા જોઈ શકો છો, 14, અને ત્યારબાદ h જે અહીંયા આવ્યો છે 10. વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે સાદુરૂપ આપું છું જુઓ, ખૂબ જ સરળ છે. આ બાદબાકી કરીશું તો અહીંયા 2 આવે છે. 23 દૂર કરીએ આપણે તો સર કેટલા આવે છે, તો કે ભાઈ 46 આવે છે. આ બંને માઇનસ માઇનસ છે, તો આપણે એને ભેગા કરીએ તો કેટલા થશે, 35. અહીંયા વત્તા છે, ઉડાડી નો નાખતા, 35 અને બાદબાકી કરીએ તો કેટલા આવે છે, 11. હવે આ જે 10 છે એને હું ઉપર ગુણી નાખું છું. આ 10 ને આ 2 ની હારે ગુણી નાખું તો થશે 20. હવે પ્રશ્ન ક્યાં આવે છે કે આનો ભાગાકાર કરો. તો 20 ભાગ્યા 11, તો સર કેવી રીતે થાય, સિમ્પલ જ છે. ભાગાકાર તમે જેમ કરો છો એમ કરી નાખો, 20 ભાગ્યા કરી નાખો, બરાબર. તો અહીંયા 11 એકા 11, 20 માંથી 11 જશે તો 9 આવે. ભાગ નો ચાલે, પોઈન્ટ મૂકો, 0, 11 અઠ્ઠા 88. હજી આગળ ચાલે છે, પણ આપણે પોઈન્ટ પછી એક સંખ્યા મળી જાય તો ઇનફ થઈ જાય, લખી નાખો 1.8. 35 ને 1 ઉમેરી દો તો 36.8. વિદ્યાર્થી મિત્રો, આટલું સરસ મજાનો અને એકદમ સરળ દાખલો છે. જો તમે થોડીક પ્રેક્ટિસ કરશો તો પણ તમે આની અંદર ઓછામાં ઓછા 3 થી 4 માર્ક મેળવી શકો છો, બરાબર. એટલે ખૂબ જ સહેલો છે. આંકડાશાસ્ત્રની સૌથી સહેલી રીત છે. માત્ર આનું થોડું સૂત્ર આપણને મોટું લાગે છે. ફરીથી એકવાર સૂત્ર તમને હું રિપીટ કરી દઉં છું, કેવી રીતે કરવાનું હોય છે આની અંદર. તમે જોવાનો સૌથી મોટો આવૃત્તિનું ખાનું છે, એમાં સૌથી મોટો આંકડો કયો છે, તો કે ભાઈ 23. તો જે મોટો આંકડો હોય ત્યાં આપણે આવી રીતે બોક્સમાં લઈ લેવાનું. આ જે આવે છે આ શું છે, તો કે વર્ગ. કોનો વર્ગ છે, તો કે બહુલકીય વર્ગ કહેવાય છે આને. અને આ બહુલકીય વર્ગની આ અધસીમા છે, બરાબર, 35. એવી રીતે આને શું કહેવાય, તો કે આ બહુલકીય વર્ગ એની આવૃત્તિ છે, અને F0 એટલે એની ઉપરની આવૃત્તિ અથવા તો આગળની, અને એની પાછળની એટલે કે પછીની આવૃત્તિ એટલે કે F2 છે, અને h એટલે આ બંને વચ્ચેનો ગેપ છે. તો ખૂબ જ સરસ મજાનો આ મેથડ છે. આ જે કાંઈ વિડીયો આપણે જોઈએ છે તમને અત્યારે મેં બનાવ્યો છે, 2 થી 3 વખત આ વિડીયોને બરાબર જુઓ, સમજો, અને પછી દાખલાને તમે વિડીયોની સાથે સાથે પણ ગણતા જાઓ, અને પછી આ પ્રકારના બીજા દાખલાઓ ગણો, જેથી કરીને તમે ખૂબ સરસ રીતે સારા માર્ક્સ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, તો ખાસ મારું એક જ વસ્તુ કહેવાનું છે કે દાખલા આપણને ક્યારે આવડે છે, તો એક જ સૂત્ર છે આપણું, જે વારંવાર આપણે કહીએ છીએ, જે ગણે તે ભણે. એટલે તમે ગણજો, ભલે તમને ન આવડતા હોય. સર મારા દાખલાના જવાબ ખોટા આવે છે, ટેન્શન નહીં લેતા. શરૂઆતમાં બધાને ખોટા જ આવડે, કોઈને શરૂઆતમાં સાચા ન આવે, પણ ધીરે ધીરે આવે છે. જે હિંમત ન હારે ને એ જ સફળ થતો હોય છે. તો તમે ચોક્કસ સફળ થજો. ફરી મળીએ, આવજો.